नमस्कार विद्यार्थी मित्रों, धोरण 9 विषय विज्ञान पाठ नंबर 6 पेशीओ। लास्ट लेक्चर की अंदर पेशी विषय चर्चा आपने करता था। जे पेशीओ में सीम्पली पेशी की व्याख्या अपने खबर है, शू है व्याख्या के पेशी एटले के कोषों समूह ने पेशी कहवाय, अथवा एम केवू कही शकाय के निश्चित प्रकारनू कार्य करता कोषोना समूह ने पेशी तरीके ओळखवामां आवे छे। त्यारबाद तेना अंदर आपणे वर्धनशील पेशी विषे चर्चा करी गया, स्थायी पेशी विषे चर्चा करी गया, अलग अलग नाना मोटी पेशीओ जे हती तेना विषे पण चर्चा आपणे करी गया छे। आजनो टॉपिक छे आपणो जटिल स्थायी पेशी। केवो? जटिल स्थायी पेशी। जो ये टॉपिक शू है तो अत्यार सुधी एक ज प्रकार कोषों की बने विभिन्न प्रकार की पेशी विषय चर्चा अपने कर चूक्या छे। आवी पेशीओ ने सरल स्थायी पेशी तरीके ओळखवामां आवे छे, जे के भी एक ज प्रकार कोषों की बनेली है। जे सीम्पली एक ज प्रकार कोषों की बनेली हो तो आ प्रकार की पेशी ने सरल स्थायी पेशी तरीके ओळखवामां आवे छे। ए उपरांत एना करता पण एक अलग प्रकारनी, एटले के सरल स्थायी पेशी करता अलग प्रकारनी पेशी जेने जटिल स्थायी पेशी तरीके ओळखवामां आवे छे। केवी? जटिल स्थायी। जटिल स्थायी अर्थात के तेमां एक करता वधारे प्रकारना कोषोथी बनेली हशे। कोण? जटिल स्थायी। नाम उपरथी आइडिया, जटिल एटले थोड़ा कॉम्प्लेक्स, अघरू, बराबर। तो कही शकीए जटिल स्थायी पेशी अर्थात शू के एक करता वधारे प्रकारना कोषोथी बनती पेशी एटले जटिल स्थायी पेशी। ने आ बधा कोषो भेगा मळीने काम तो कोई एक ज करता होय, सामान्य कार्य ज करता होय छे, परंतु एक करता वधारे कोषो भेगा थयेला होय छे। त्यारबाद एना उदाहरण क्या केवी केवी जटिल स्थायी पेशी कहेवाय? तो जलवाहक पेशी अने अन्नवाहक पेशी जे छे आ बन्ने जटिल स्थायी पेशीना उदाहरणों छे। आ बन्ने पेशीनुं काम शुं? तो आ बन्ने पेशी जे छे एने एज अ वाहक पेशी तरीके पण ओळखवामां आवे छे। केवी? वाहक। वाहक मीन्स कोई एक जग्याथी बीजी जग्याए अलग अलग वस्तुओनुं स्थळांतर करशे। जेमां जलवाहक पेशी छे तो मुख्यत्वे जलनुं वहन करशे, अने अन्नवाहक पेशी जे छे तो ए अन्न वहन करशे। जेथी आ बन्ने मळीने जलवाहक अने अन्नवाहक बन्ने पेशी मळीने एक प्रकारनो वाही पुलनुं निर्माण करे, एटले वहन माटेनो कोईक रस्तो बनावे छे। आ पेशीनी मुख्य लाक्षणिकता ए छे के जे तेओने સ્થલજ વાતાવરણમાં રહેવા માટે અનુકૂળ બનાવે છે। સ્થલજ વાતાવરણમાં એટલે જમીન પર, આપણે કે નોર્મલ વાતાવરણ બનાવવા માટે તેને ઇઝી બનાવે છે। એ ઉપરાંત આ જલવાહક પેશી છે તો એક કોની કોની બનેલી હોય છે? તો જલવાહક પેશી એ જલવાહિનીકી, જલવાહિની, જલવાહક મૃતક અને જલવાહક તંતુઓની બનેલી હોય છે। ફરીવાર, જલવાહક પેશી શેની બનેલી હોય છે? તો જલવાહક પેશી જલવાહિનીકી, જલવાહિની, જલવાહક મૃદુતક અને જલવાહક તંતુની બનેલી હોય છે। જ્યારે જલવાહિની અને જલવાહિનીકી જે છે એની તે પુખ્ત હોય ત્યારે કોષ દિવાલ તેની જાડી હોય છે અને મૃત કોષો ધરાવે છે। શું? કે જલવાહિની અને જલવાહિનીકી જે છે મૃત કોષો ધરાવે છે તથા તેની કોષ દિવાલ બંનેની કેવી હોય છે? જાડી હોય છે। જલવાહિની અને જલવાહિનીકી નલિકાકાર રચના ધરાવે છે। આપણે અહીં આકૃતિમાં જોઈ શકીએ, આ સ્ટાર્ટિંગમાં બંને જે એ અને બી આપેલી છે તો એઝ અ જેમ કે આકૃતિ નંબર આપેલી છે જે છે એને જલવાહિનીકી તરીકે ઓળખવામાં આવે છે, અને આ સેકન્ડ જે છે એને જલવાહિની તરીકે ઓળખવામાં આવે છે। અને બંનેને આપણે અવલોકન કરીએ તો બંને કેવી છે? નલિકાકાર। જેમ કે પ્રકાર આમ જોઈએ તો આ એક નળી જેવી રચના કરે છે, જુઓ આ ટાઈપ સેમ કોઈ નળી ટાઈપની રચના બનાવી છે। તો આ બંનેને શું એઝ અ નલિકાકાર રચના ધરાવે છે એમ આપણે કહી શકીએ। એ ઉપરાંત
आ एकमो पाणी अने खनिज क्षारनु ऊर्ध्व तरफ स्थानांतर करे छे। केवू के पाणी अने खनिज क्षारनु कोण तो जलवाहिनी ने जलवाहिनी के बन्ने ऊर्ध्व दिशा में, ऊर्ध्व दिशा एटले आ प्रकार की ऊपर दिशा में, कारण के ऑब्वियसली आपने खबर है कि वनस्पति है तो वनस्पति में जल एने क्या थी मूल तरफ थी मळे छे। नीचेना भाग में क्या हो मूल नीचेना पार्ट में हो तो त्या पानीनु खनिज क्षारनु कोण मूल शोषण करशे त्यारबाद तेने ऊपरनी दिशा तरफ जे छे वहन करावे छे। त्यारबाद जलवाहक मृतक जे छे ई खोराकनो संग्रह करे छे। जलवाहक तंतु मुख्यत्वे आधारोतक कार्य करे छे। कोण जलवाहक मृदुतक ए शू करशे खोराकनो संग्रह करशे। जलवाहक मृदुतक आपणे जोई शकीए जो आज आकृतिमां दर्शावेल छे आपणे तो आ जलवाहक मृदुतक छे जे शू करे छे खोराकनो संग्रह करे छे। अने जलवाहक तंतुओ बधा जे छे ए शू करशे आधारोतक कार्य करे छे। आधारोतक कार्य करवुं एटले वनस्पतिने आधार आपवानुं जे छे कार्य करता होय छे। आ चर्चाथी जलवाहक पेशीनी सेकंड छे अन्नवाहक पेशी। હવે અન્નવાહક પેશી અર્થાત શું કે અન્નવાહક પેશી જે છે પાંચ એકમોની બનેલી હોય છે, પાંચ પ્રકારના એકમો બનેલા હોય છે। શું કે પહેલું જોઈએ તો ચાલની કોષો, સેકન્ડ ચાલની નલિકાઓ, સાથી કોષો, અન્નવાહક તંતુ અને અન્નવાહક મૃદુતક આ પ્રકારના પાંચ એકમોની બનેલી હોય છે। ફરીવાર અન્નવાહક પેશી શેની બનેલી હોય છે તો અન્નવાહક પેશી પાંચ પ્રકારના એકમોની બનેલી હોય છે। પહેલું ચાલની કોષો, બીજું ચાલની નલિકા, ત્રીજું સાથી કોષો, ચોથું અન્નવાહક તંતુઓ અને પાંચમું અન્નવાહક મૃદુતક। પાંચ એકમોની જે છે એ અન્નવાહક પેશી બનેલી હોય છે, જેમાં ચાલની નલિકા છિદ્રિષ્ટ કોષ દિવાલયુક્ત નલિકાકાર કોષી રચના છે। કોણ ચાલની નલિકા કેવી હોય છે કે છિદ્રિષ્ટ કોષ દિવાલ હોય છે અને નલિકાકાર રચના ધરાવે છે કોષીય। એન્ચ્યુઅલી સેમ આપણે અન્નવાહક સોરી જલવાહિની જલવાહિની કે જોયું હતું એ મુજબ નલિકાકાર તેની રચના હોય છે। અન્નવાહક પેશી જે છે એ જલવાહક પેશીથી ભિન્ન અલગ અલગ, ભિન્ન એટલે અલગ હોય છે અને પદાર્થોને કોષોમાં બંને દિશાઓમાં ગતિ કરાવી શકે છે। બંને દિશામાં એટલે બંને દિશામાં એટલે ઉર્ધ્વ દિશામાં અને અધો દિશા, બંને દિશાની અંદર પદાર્થોનું જે છે એ વહન કરાવી શકે છે। કોણ તો અન્નવાહક પેશી। જ્યારે જલવાહક પેશી કહે તો જલવાહક પેશી માત્ર ઉર્ધ્વ દિશામાં જ વહન કરાવી શકે, જ્યારે અન્નવાહક પેશી અધો દિશા અને ઉર્ધ્વ દિશા બંને દિશામાં જે છે વહન કરાવી શકે છે પદાર્થોનું। અન્નવાહક પર્ણોથી ખોરાકનું વહન વનસ્પતિના વિવિધ ભાગો તરફ સુધી કરે છે। અન્નવાહક તંતુઓ સિવાયના અન્નવાહક કોષો જે છે અથવા એકમો એ જીવંત એકમો છે। શું કીધું કે અન્નવાહક પર્ણોથી ખોરાકનું વહન વનસ્પતિના વિવિધ ભાગોમાંથી સુધી કરી શકે। હવે આપણને ખબર છે કે અન્નવાહક જે છે એ ક્યાંથી, પર્ણમાંથી આપણને ખોરાક છે। વનસ્પતિમાં ખોરાક ક્યાં બને છે તો વનસ્પતિમાં ખોરાક જે છે પર્ણની અંદર કે પાંદડાની અંદર પ્રકાશસંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ખોરાક બનતો હોય છે અને એ ખોરાક જે છે એ પર્ણથી લઈને નીચે મૂળ સુધી અને વનસ્પતિના વિવિધ ભાગો સુધી હરેક ભાગ સુધી જે છે એ ખોરાકનું વહન કરે છે। કોણ અન્નવાહક જે છે એ ખોરાકનું વહન કરતા હોય છે, કારણ કે વનસ્પતિ જે ખોરાક પાંદડામાંથી બન્યો તો પાંદડામાંથી એના વિવિધ ભાગો સુધી વહન જે છે અન્નવાહક પેશી દ્વારા થતો હોય છે। આપણે અન્નવાહકનો છેદ જે છે તમે આકૃતિમાં તમે જોઈ શકો છો કે અન્નવાહક એક અન્નવાહક જે છે પેશી આપણને આપણી જેમાં ચાલની પટ્ટિકા, ચાલની નલિકા, અન્નવાહક મૃદુતક, સાથી કોષ એના ભાગો બધા આપેલા છે અને જેના દ્વારા જે છે એ ખોરાકનું વિવિધ રીતે વહન થતું હોય છે। ત્યારબાદનો બીજો પોઈન્ટ છે પ્રાણી પેશી। હવે પ્રાણી પેશી એટલે એનિમલ ટિશ્યુઝ જે આપણામાં હોય છે, મનુષ્ય છે અને નોર્મલ બીજા પ્રાણીઓ જે છે એ પ્રાણીની અંદર પેશીઓ કઈ પ્રકારની હોય છે અને તેનો ક્યારેક કેવા કેવા વિવિધ ભાગોમાં વહેંચાયેલી હોય છે તેના વિશે ચર્ચા કરીએ। જેમ કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણી છાતીનું હલનચલનને આપણે અનુભવી શકીએ છીએ। જેમ કે આપણે આપણી ચેસ્ટ ઉપર છાતી ઉપર હાથ રાખીએ અને પછી શ્વાસ લઈએ
तो अपने छाती जे छे थोड़ी बाहर आवे छे अने अंदर जाय छे, ए प्रकारे मीन्स एनु हलनचलन जे छे आपणे फील करी शकीए छे, अनुभवी शकीए छे। एवी ज रीते आपणा शरीरना अंगो जे छे ई केवी रीते हलनचलन करता होय, आवो प्रश्न आपणने थाय। तो आ बधा जे छे विविध प्रकारना विशेष कोषोनी अंदर आवेला होय छे, जेने पेशीय कोषो तरीके ओळखवामां आवे छे। अने आ प्रकारना कोषो संकोचन अने शिथिलनना परिणामे अंगोने गति प्राप्त करे छे। संकोचन एटले शुं? भेगू थवुं, अने शिथिलन एटले थोड़ुं छूटुं पड़वुं। એટલે એ પ્રકારે જેમ કે આપણે લોકો શ્વાસ લેતા હોઈએ તો આપણા પેટનો ભાગ અને છાતીનો ભાગ જે છે એ સતત સંકોચન વિકોચન સંકોચન વિકોચન તેનું થતું હોય, તે રીતે આપણે હૃદય જે છે હૃદયનું પણ પમ્પિંગ થતું હોય, તો એ સંકોચન વિકોચનના કારણે જે છે આપણા શરીરના અંગો જે છે આ પ્રકારે ગતિ પ્રાપ્ત કરતા હોય છે। એ ઉપરાંત જ્યારે આપણે ચાલીએ છીએ વોક કરીએ છીએ તો એ સમયે પણ આપણા પગને આપણે એક સમયે શું કરીએ ઉપાડીએ છીએ ને, જેના કારણે ગોઠણના ભાગમાંથી અમુક કોષો જે છે શું થાય છે સંકોચન પામે છે। પરંતુ એ જ પગ ફરી આપણે જમીન ઉપર જ્યારે અડકીએ છીએ તે સમયે તે ગોઠણના ભાગમાં અમુક કોષો બધા હોય છે શું થાય વિકોચન શિથિલન થાય છે। એટલે આ પ્રકારે આપણા શરીરના હરેક ભાગોમાં સંકોચન અને વિકોચનની પ્રક્રિયાને કારણે જે છે આપણા શરીરના વિવિધ અંગો જે છે એ ગતિ પ્રાપ્ત કરતા હોય છે। ત્યારબાદ કે શ્વાસની ક્રિયા દરમિયાન ઓક્સિજન લઈએ છીએ, આ ઓક્સિજન ક્યાંથી આવે છે? તો કે ફેફસામાંથી અવશોષિત થાય છે, તેમજ રુધિર દ્વારા શરીરના બધા જ કોષો સુધી પહોંચે છે। આપણે ખબર છે કે જ્યારે આપણે શ્વાસ લીધો તો શ્વાસ ક્યાં ગયો? ફેફસામાં ગયો, અને ત્યાંથી તે ઓક્સિજન જે છે ત્યાંથી અવશોષિત થઈ અને આપણા રુધિર સાથે મિશ્ર થઈ જાય છે, અને રુધિર જે છે આપણા શરીરમાં હરેક કોષો સુધી ગતિ કરતું હોય, હરેક કોષો સુધી પહોંચતું હોય છે, તેની સાથે સાથે ઓક્સિજન પણ હરેક કોષો સુધી પહોંચે છે। તો પ્રશ્ન એવો થાય કે સાહેબ કોષોને ઓક્સિજનની જરૂરિયાત શા માટે હોય? કોષો જે છે એને ખોરાક જો, તો ઓક્સિજનનું કામ શું? તો એ જવાબ એનો આવો આપી શકે કે રુધિર તેની સાથે વિભિન્ન પદાર્થોને શરીરના એક સ્થાનેથી બીજા સ્થાને જે છે લઈ જાય છે। ઉદાહરણ તરીકે કોષો જે છે રુધિર જે છે તે ખોરાક અને ઓક્સિજન બધા જ કોષો સુધી પહોંચાડે છે, તે શરીરના બધા ભાગોમાં તે નકામા પદાર્થ એકત્ર કરીને યકૃત તથા મૂત્રપિંડ સુધી ઉત્સર્જન માટે પહોંચાડે છે। એટલે આ પ્રકારે જે છે કહી શકીએ આપણે કે આપણા શરીરના જે રુધિર જે છે એ રુધિર ખોરાકને અને ઓક્સિજનને હરેક કોષો સુધી પહોંચાડે છે। એ ઉપરાંત વધારાનો જે ભાગ જે છે જે આપણા શરીરના એઝ અ કચરા તરીકે ઓળખીએ છીએ, નકામા પદાર્થો જે છે, તો એ બધા નકામા પદાર્થોને રુધિર દ્વારા જે છે એ આપણા મૂત્રપિંડ અને યકૃત સુધી જે છે પહોંચાડવામાં આવે છે, અને ત્યાંથી ઉત્સર્જનની ક્રિયા દ્વારા મળ અથવા મૂત્ર દ્વારા જે છે આપણા શરીરમાંથી તેનો કેવો આપણે નિકાલ કરી દેતો હતો, તો ઉત્સર્જન તેની ક્રિયા કરી દેતા હોઈએ છીએ। ત્યારબાદ રુધિર અને સ્નાયુ બંને આપણા શરીરમાં જોવા મળે છે, તેના કાર્યોને આધારે આપણે વિભિન્ન પ્રકારની પેશીઓનો માટે વિચાર કરી શકીએ, જેમાં અધિચ્છદીય પેશી, સંયોજક પેશી, સ્નાયુ પેશી, ચેતાપેશી આ બધે જે છે તેના વિવિધ ભાગોમાં તેને રૂપાંતર કરી શકે, તેના વિશે જે છે ચર્ચા આપણે કરી શકીએ। પરંતુ અધિચ્છદ પેશી અને આ બધી પેશી જે છે એ પેશી વિશે જે છે આપણે નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરીશું। તો આજે માત્ર આપણે શું ભણ્યા કે સરળ જટિલ સ્થાયી પેશી અને પ્રાણી પેશી વિશે નોર્મલી ચર્ચા કરી, નેક્સ્ટ ટાઈમ અધિચ્છદ પેશી, સંયોજક પેશી, સ્નાયુ પેશી અને ચેતાપેશી વિશે જે છે એ નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરીશું। થેન્ક યુ।